તો ગાઈસ મીશો એપ્લિકેશન ઉપરથી બે નેકલેસ મંગાવ્યા હતા 158 રૂપિયામાં. તો તેને અનબોક્સિંગ કરીને તમને બતાવીએ કે તે કેવા આવે છે. તો મિત્રો આ જે મીશો સપ્લાયર છે તેનું નામ છે શ્રી માયા જ્વેલર્સ અને તેનું એડ્રેસ દિલ્હીનું છે. એટલે આપણે એવું કહી શકીએ કે આ પ્રોડક્ટ દિલ્હીથી આવે છે. તો મિત્રો તમે જો સારી રીતના પેકેજિંગ કરીને મોકલી છે. આ ડબ્બીમાં પ્રોડક્ટ આપે છે. તેના ઉપર સેલો ટેપ ખૂબ જ ફિટ કરીને લગાવવામાં આવી છે, તેથી ખોલવામાં થોડી વાર લાગી રહી છે. ઓકે, તો તમે જુઓ. અને આ જે નેકલેસ છે તેનો જે કલર છે તે ઓક્સિડાઇઝ સિલ્વર છે, એટલે કે ડાર્ક સિલ્વર ટાઈપનું છે. અને જે એનું બેઝ મટીરિયલ છે તે બ્રાસનું છે. બરાબર, આ તમે જુઓ. તો મિત્રો આ તમે જુઓ, આ એક નેકલેસ છે. ઓકે, રોજિંદા ઘરમાં લેડીઝ લોકોને પહેરવા માટે આ સારો છે અને સ્ટાઇલિશ છે અને ખૂબ જ સસ્તા પ્રાઇસ ઉપર છે. આ તમે જુઓ મિત્રો, આ બીજો નેકલેસ. ઓકે, તો મિત્રો પ્રોડક્ટ કોઈ જગ્યાએથી ડેમેજ છે નહીં. ઓકે, આ પ્રોડક્ટનો કોડ આ તમને સ્ક્રીન ઉપર દેખાય છે. તમે ત્યાંથી તેને કોપી કરીને ચેક કરી લો. વિડીયો ગમે હોય તો લાઈક અને શેર કરજો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.